नमस्कार दर्शक मित्रों, मेट्रो न्यूज गुजरात साथे हूं जय पटेल, आपનું સ્વાગત કરું છું। બુલેટિન ની શરૂઆત કરીશું મહાનગરોના ચાર મહત્વના સમાચારની સાથે। શરૂઆત કરીશું અમદાવાદથી કે જ્યાં પોલીસ કર્મીએ પિસ્તોલથી આપઘાત કરી લીધો હતો। આવતીકાલે પીએમ મોદી વર્ચ્યુઅલી ગાંધીનગર રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરશે, તો બીજી તરફ જામનગરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે રોડ રસ્તાઓ પર પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા। આ તરફ પાસ નેતા અલ્પેશ કથિરિયા જેલ મુક્ત થયા હતા। गांधीनगर में 5 मास की बाड़की पर ट्रेक्टर फरी वड़ता मौत थयु छे। बाड़की नू कमकमाटी भर्यु मौत आ समग्र घटना में घटी, त्यारे 5 मास की मासूम बाड़की ने सुवड़ावी तेना माता पिता काम करता हता, जे दरमियान आ घटना बनी हती। होटलना गार्डन प्लॉट में माटी काम चालतु हतु, माटी काम नी नजीक बाड़की ने सुवड़ावामां आवी हती। अकस्मात सर्जी ट्रेक्टर चालक त्यांथी फरार थई गयो हतो, जेने लई पोलीसे गुनो नोंधी कार्यवाही हाथ धरी छे। ये तो हमें काम करता था रेलवे फाटक में से लीला होटल में, ते छोकरी मुंगाड़ ली थी, ते ट्रेक्टर वाला भैया ते एम ले गया था, ते छोकरी ऊपर चढ़ाई दी थी। हमें बम फाड़े कायड़ा में एयरफोन उठा, बम फाड़े भागी। हाँ, कांड में हैंड्स ब्रेक घाले ना, तो इन्हें हमें बम फाड़े थे, हमें पता वहाँ पे पड़ा था। छोकरी जो छोकरी जो मैंने भाई नहीं जो मैं ऊपर ट्रैक्टर चढ़ावी दी थी, सेव चढ़ावी थी और भागी गया उतरे, हमें वहाँ पड़ा अपन भागी गया, हाथ में नहीं आई। पार्टी पुलिस स्टेशन ना अकाउंट विभाग में फरज बजावता कोंस्टेबले पिस्तल थी माथाना भागे गोली मारी आपघात कर्यो हतो, जो कि आपघात नो कारण हजु सुधी बहार आव्यु नथी। आंगे पार्टी पुलिसे गुनो नोंधी तपास हाथ धरी छे। पालड़ी पोलीस स्टेशन ना एकाउंट विभाग में फरज बजावता कोंस्टेबल उमेश रमणलाल भाटियाए गुरुवारे सवारे राबिता मुजब 9 वागे पोलीस स्टेशन आव्या हता। नौकरी आव्या बाद उमेश भाईए पोलीस स्टेशन नी अमुक कामगिरी पण करी हती। एकाद कलाक बाद तेमणे अंदरथी दरवाजो बंद करी सरकारी पिस्तल थी पोताना माथाना भागे गोळी मारी दीधी हती। गोळीनो अवाज आवता ज पोलीस स्टेशनमांथी कर्मचारीओ दौड़ता रूम तरफ पहोंच्या हता, परंतु रूम अंदरथी बंद होवाथी दरवाजो तोड़ी प्रवेश कर्यो हतो। घटनानी जाण उच्च अधिकारीओने कराता तेवो पण दौड़ी आव्या हता। उमेश भाईना पिता रमणभाई पण पोलीस विभागमां फरज बजावता हता, तेवो आईएसआई तरीके फरज बजावता हता। थोड़ा समय पहला ज तेवो निवृत्त थया हता। राइटर हेड का है, वो काम कर रहे हैं और उन्होंने है वो अकाउंट राइटर हेड होने की वजह से सभी जो कोर्ट होता है उस कोर्ट की चाबी उनके पास होते हैं, तो वेपन और जो दारू गोला होता है अपनी सिस्टर का वो उन्हीं के कब्जे के अंदर होता है। तो आज सुबह है और लगभग 9:30 बजे के आसपास है उन्होंने सुसाइड किया है, और अभी तक कोई कारण हमें है वो जानने को नहीं मिला है। हमने FSL की टीम को बुलाया है, तो FSL की टीम ने जांच की है और उनकी बॉडी जो है वो हॉस्पिटल भेजा है, तो विभिन्न प्रकार से हम है वो जांच कर रहे हैं और पता लगा रहे हैं कि क्या कारण है वो हो सकता है। उमेश भाई ये केम आपघात करियो ते हजु सुधी जानी शकायो नथी, जो कि हाल तो तेमना मृतदेह ने पोस्टमार्टम माटे मोकली अपायो छे। तेमना मोबाइल अने सुसाइड नोट छे के केम તે અંગેની પણ વધુ તપાસ હાથ ધરી છે, જો કે અધિકારીઓનો ત્રાસ કે કામનું ભારણ હતું કે કેમ તેની પણ પોલીસ બેડામાં ચર્ચા ચાલી રહી છે। અમદાવાદના પાલડી પોલીસ સ્ટેશનમાં અકાઉન્ટ વિભાગમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ ઉમેશ ભાટિયાએ પિસ્તોલથી ગોળી મારીને આપઘાત કરી લીધો હતો। આ ઘટનાથી સમગ્ર પોલીસ સ્ટેશનમાં માતમ છવાઈ ગયો હતો, તો બીજી તરફ આ ઘટનાને લઈ परिवार में भारे आक्रंद जोवा मळ्यो हतो। आ बनावना मामले परिवारे जणाव्यु हतु के आपघात नहीं परंतु हत्या होवानो परिवारे पोलीसना उच्च अधिकारीओ पर आक्षेप कर्या छे। Thank you.
जाते हाँ जाते तो कोई दिवस मरद नहीं जिंदगी में जाते आऊ पगलू भरत नहीं પણ એ તો હવે ઇન્કવાયરી કરો પછી જ ખબર પડે ને એમના તો આપણે ક્યાંથી કહીએ કઈ કહ નોકરી પોલીસ સ્ટેશન એમના સ્વભાવ ઉપરથી આટલા વર્ષોથી ઓળખીએ તો એવો તો સ્વભાવ ખબર પડે ને કે આ માણસનો સ્વભાવ કેવો છે એવો એમને કોઈને હા ના ઘરમાં કહીને આર્થિક રીતે બધી રીતે સદ્ધર છે ડાઉટફુલ જ લાગે છે એ લોકો જ કંઈક કરી લાગે પોલીસ વાળાને એવું કશું નહીં પણ આ માણસ એવો ધર્મ વાળો માણસ એવો હતો ને ટોપ પણ આપણને સાહેબ ડાઉટ જ ના લાગે કોઈ દિવસ ઈમાનદારી વાળો માણસ ને 101% ડાઉટ છે સ્ટાફ વાળાએ જ માર્યા છે અમને રૂપિયો ના લે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં થયેલી હત્યાનો ભેદ આખરે ઉકેલાઈ ગયો છે અહીં પોલીસે હત્યા કરનાર આરોપીની ધરપકડ કરી છે ત્યારે કોણ છે હત્યારો અને કેમ કરી યુવકની કરપીણ હત્યા જોઈએ અહેવાલ પોલીસના સકંજામાં હત્યારા પ્રેમ સંબંધોની આશંકામાં યુવકની હત્યા મેઘાણીનગરમાં હત્યાનો ચકચારી બનાવ પોલીસે હત્યારાઓની કરી ધરપકડ બે આરોપી સગીર વયના હોવાનું ખુલ્યું ટીવી સ્ક્રીન પર દેખાતા આઈસોમોને જરા ધ્યાનથી જુઓ અને આ માથાભારે શખ્સોના નામ છે અલ્પુ પટણી અને સાહિલ પટણી આ બંને ઈસમોએ મેઘાણીનગર વિસ્તારમાં રહેતા હિતેશ પટણી નામના યુવકની હત્યા કરી હતી મહત્વનું છે કે આરોપી અલ્પુ પટણીની મંગેતરના તેના ઘરની પાડોશમાં રહેતા હિતેશ પટણી સાથે આડા સંબંધ હોવાની આશંકાએ યુવકની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે આરોપીએ પોતાના મિત્રને સમાધાનના નામે રામેશ્વર પાસે આવેલી કૈલા સ્કૂલની બાજુમાં રિક્ષામાં બેસાડી લઈ જઈ હિતેશને ચપ્પુના ઘા મારી દીધા એક પ્રેમ પ્રકરણના કારણસર હત્યાનો એક બનાવ બનવા પામેલ છે એમાં જે મૃતક હિતેશભાઈ પટણી છે એનો મોત નિપજાવેલ છે આ જે મૃતકની જેની સાથે સગાઈ થઈ સોરી આરોપીઓની જેની સાથે સગાઈ થઈ હતી એ છોકરીના મૃતક સાથે આડા સંબંધ છે અથવા એની સાથે એને અફેર છે એવી શંકા રાખી મહત્વનું છે કે અમદાવાદમાં એક જ દિવસમાં 3 હત્યાના બનાવ બનતા પોલીસ દોડતી થઈ હતી ત્યારે આ ગુનામાં પોલીસે પ્રેમ સંબંધોમાં હત્યા થઈ હોવાની થિયરીના આધારે જ આરોપી સુધી પહોંચી ગઈ હતી આરોપી અલ્પુ પટણી ઠક્કરનગરમાં રહેતો હોવાનું તેમજ અન્ય આરોપી સાહિલ પટણી ચાંદખેડા વિસ્તારમાં રહેતો હોવાનું અને છૂટક મજૂરી કરતો હોવાનું તપાસમાં ખુલ્યું છે અસારવા વિસ્તારમાં જે આપણે કલાપીનગર 4 રસ્તા છે એની બાજુમાં રોડ ઉપર જે મરનારનું જ્યાં ઘર છે એની નજીકમાં છે આરોપીઓ રિક્ષા ડ્રાઇવિંગ તેમજ છૂટક મજૂરી વગેરે જેવા ધંધા કરે છે એવું જાણવા અત્રે પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે પ્રેમ સંબંધોની આશંકામાં થયેલી હત્યામાં પોલીસે આરોપીઓ પાસેથી હત્યામાં વપરાયેલા છરા ગુપ્તી તેમજ ઓટો રિક્ષા કબજે કરી છે પરંતુ ખરેખર આરોપીની મંગેતરને મૃતક હિતેશ સાથે સંબંધો હતા કે કેમ અને હત્યા પાછળ તે જ કારણ જવાબદાર છે કે અન્ય કોઈ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે કેમેરામેન દીક્ષિત દરજી સાથે ભાવેશ રાજપૂતનો અહેવાલ અમદાવાદ છેલ્લા 3-1 મહિનાથી રાજપુર જેલમાં બંધ અલ્પેશ કથિરિયાને જામીન મળતા જેલની બહાર આવ્યો છે જેલની બહાર આવતા પાસના કાર્યકરોમાં ખુશી જોવા મળી આખરે અલ્પેશ કથિરિયા થયા જેલ મુક્ત 3 મહિના પછી જેલમાંથી આવ્યા બહાર એટ્રોસિટી અને રાજદ્રોહના કેસમાં હતા જેલમાં અલ્પેશની જેલ મુક્તિથી પાટીદારોમાં ખુશી હાર્દિક પટેલે કર્યું કથિરિયાનું સ્વાગત છેલ્લા 3-1 મહિનાથી લાજપુર જેલમાં બંધ પાસ નેતા અલ્પેશ કથિરિયાને ગુજરાત હાઈકોર્ટે જામીન આપતા જેલ મુક્તિ થઈ લાજપુર જેલ બહાર અલ્પેશ કથિરિયાના સ્વાગત માટે કોંગ્રેસી નેતા હાર્દિક પટેલ સહિત પાસના કાર્યકરો ઉમટી પડ્યા હતા લાજપુર જેલથી સ્વાગત થયા બાદ અલ્પેશ કથિરિયાએ મિની બજાર ખાતે સરદારની પ્રતિમાને હારતોરા કર્યા હતા
જ્યાં ભીડ વધુ એકઠી થતા સોશિયલ ડિસ્ટન્સના નિયમોનો ભંગ થયો હતો। જય પાટીદાર જય સરદારના નારા સાથે અલ્પેશ કથિરિયાને જેલમુક્ત થતા જ વધાવી લેવાયો હતો। બસ જોઈ શકે કે સરકાર પણ રાગ દ્વેષ રાખી રહી હોય, કેમ કે જે ઘટના બની હતી કોઈ એવી ઘટના નહોતી, સામાન્ય ઘટના હતી, પરંતુ એમને એફઆરઆઈ દ્વારા જે કાયદાકીય ટેકનિકલ ઘણી બધી એમાં વાતો, એટ્રોસિટી છે, લૂંટ છે, કે જે બનાવ ત્યાં બન્યા જ નથી, એ બનાવોને પણ એમાં ઉમેરી અને ઘટનાને ખૂબ મોટો એફઆરઆઈ દ્વારા ઘણા બધા અમારા યુવાનોને પણ સાથીઓને પણ જેલમાં નાખ્યા, પણ જે હોઈએ અમે અમારી લડાઈ લડીએ છીએ અને લડાઈ બાબતે અમે મક્કમ છીએ। કોંગ્રેસ નેતા અને એક વખતે પાસના સર્વે સર્વા રહેલા હાર્દિક પટેલ પણ અલ્પેશ કથિરિયાના સ્વાગત માટે સુરત આવ્યા હતા, જેમણે કહ્યું કે અમારો મિત્ર અને સાથીદાર જેલ મુક્ત થતો હોય તો તેનો સ્વાભાવિક આનંદ હોય, હું તેના સ્વાગત માટે આવ્યો છું, સમાજ માટે ગરીબો માટેની લડાઈ ચલાવનાર દરેક વ્યક્તિએ સાથે મળીને હજુ પણ વધુ લડાઈ કરવાની છે, જે આગામી સમયમાં પણ ચાલુ રહેશે। આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓ દ્વારા પણ સોશિયલ મીડિયામાં અલ્પેશ કથિરિયાના સ્વાગતમાં હાજર રહેવા માટેના મેસેજ ફોરવર્ડ કરવામાં આવ્યા હતા। અલ્પેશ જેલ બહાર આવ્યા બાદ સુરતમાં રાજકીય માહોલ ગરમાઈ શકે છે। અત્યારે મોટાભાગના પાસના કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે। હવે અલ્પેશ કથિરિયા આપમાં જશે કે નહીં તેને લઈને પણ અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે। સંજય મહંત, સુરત, મંતવ્ય ન્યૂઝ। સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં માટી કૌભાંડ બાદ વધુ એક કૌભાંડનો આરોપ કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવ્યો છે। કોંગ્રેસના આરોપ મુજબ નેક કમિટીના મૂલ્યાંકન સમયે ગાર્ડનિંગના કામ માટે લાખોનો ખર્ચ થયો, જેમાં કુંડા મૂકવા, બ્યુટિફિકેશનની કામગીરી, ફૂલ છોડ સહિતની કામગીરી માટે 6 લાખથી વધુ ખર્ચ કરવામાં આવ્યો। જો કે યુનિવર્સિટી દ્વારા દર વર્ષે ફૂલ છોડના જતન માટે 20 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, તેમ છતાં 6 લાખ વધુ ખર્ચ કરવામાં આવ્યો, જે મામલે કૌભાંડની આશંકા દર્શાવાઈ રહી છે। આ અંગે કોંગ્રેસના નેતા નિદત્ત બારોટે મુખ્યમંત્રીને પત્ર લખી તપાસની માંગ કરી છે। સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં નેકનું મૂલ્યાંકન દર 5 વર્ષે આવે એ યુનિવર્સિટીના સત્તાધીશોને ખબર હતી। નેક ક્યારે આવશે એની તારીખ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પોતે જ નક્કી કરીને આપતી હોય છે કે આ 3 મહિના દરમિયાન ઇન્સ્પેક્શન માટે આવવું, એ પહેલા અમે તૈયારી કરી લીધી છે। તૈયારી કરી લીધી હોય એવું લખીને આપ્યા પછી તૈયારીમાં હવે ઉતાવળ છે એમ કરીને ટેન્ડર વગર કામ કરવાની પ્રક્રિયા થઈ એવું અમારા ધ્યાનમાં હમણાં જ આવ્યું। આપણે માત્ર ફૂલછોડ લીધ નથી, નેકના ઇન્સ્પેક્શન વખતે આપણે દરેક ભવનને કુંડા સાથે ના ફૂલછોડ આપ્યા છે, એટલે સ્વાભાવિક છે ફૂલછોડની કિંમત તો હોય પણ કુંડાની પણ કિંમત હોય, અને કલર કરેલા કુંડા આપ્યા છે સુશોભન માટે। તો બીજી વસ્તુ હું તમને એ કહું કે આપણે 60 એકર જગ્યામાં એ ફોરેસ્ટને આપ્યું છે અને એને મેન્ટેન કરવાનું, લાખો વૃક્ષો છે આપણે ત્યાં, 4-5 લાખ વૃક્ષ કેમ્પસમાં છે, એને ખાતર આપવું, સરખું ખેડાણ કરવું, એને પાણી પાવવું 12 મહિના, એના માટે આપણે સરકારના ફોરેસ્ટ વિભાગને આપણે પાણી પાવાનો અને મેન્ટેન કરવાનો કોન્ટ્રાક્ટ વર્ષોથી આપણે આપ્યો છે। ઉલટાનું તમને હું એમ કહીશ કે ગયા અને આગલા વર્ષે જે કોન્ટ્રાક્ટ લગભગ 34-35 લાખ રૂપિયા હતા, આ વખતે અમે એની સાથે ચર્ચા કરી અને વાતચીત કરીને એ કોન્ટ્રાક્ટ આ વર્ષે 22 લાખ રૂપિયામાં આપ્યો છે, યુનિવર્સિટીને 13 લાખનો ફાયદો કરાયો। ગાંધીનગર જીએમઆરએસ ડોક્ટરોની હડતાળ સમેટાઈ ગઈ છે, જેમાં ડીન શોભના ગુપ્તાની બાંહેધરી બાદ હડતાળ સમેટાઈ છે। આ મહિનાના અંત સુધીમાં ઇન્ટર્ન ડોક્ટરની માંગનું સમાધાન થવાની તેમણે ખાતરી આપી છે, જેથી આવતીકાલથી ગાંધીનગર, અમદાવાદ, સોલા સિવિલ અને વલસાડના ઇન્ટર્ન ડોક્ટર પોતાની ફરજ પર લાગી જશે। કેન્દ્ર સરકારે ગુજરાતનો વિકાસ અને વિકાસનો લાભ પ્રજા સુધી પહોંચાડવા અનેક વિકાસ કાર્યો પૂર્ણ કર્યા છે। કેન્દ્રના સહયોગથી ગુજરાતના હિતમાં સંપન્ન થયેલા અનેકવિધ વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ 16 જુલાઈને શુક્રવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે દિલ્હીથી વર્ચ્યુઅલી કરવામાં આવશે। ચાલો જોઈએ પીએમ મોદીના હસ્તે કયા કયા પ્રોજેક્ટનું વર્ચ્યુઅલ લોકાર્પણ થવાનું છે। આકર્ષણ છે તેનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન વડાપ્રધાનના હસ્તે કરાશે।
गांधीनगर थी वाराणसी ने जोड़ती नवी साप्ताहिक सुपर फास्ट स्ट्रेट ट्रेन नो वर्चुअली प्रारंभ वडाप्रधान नरेंद्र मोदी ना हस्ते थशे। गांधीनगर थी वरेढ़ा मेमू सेवा नो पण वर्चुअली प्रारंभ वडाप्रधान ना हस्ते थशे। वडनगर रेलवे स्टेशन सहित ना मेहसाणा वरेठा इलेक्ट्रीफाइड ब्रॉडगेज रेल खंड नो लोकार्पण थशे। सुरेंद्रनगर थी पीपावाव मा 266 किलोमीटर रेलवे इलेक्ट्रिफिकेशन कामगिरी नो प्रारंभ वडाप्रधान नरेंद्र मोदी ना हस्ते वर्चुअली करवामां आवशे। वडाप्रधान नरेंद्र मोदी ना हस्ते गुजरात ना विकास हेतु वर्चुअली अनेकविध लोकार्पण कार्यक्रम में केंद्रीय गृह प्रधान साथी देश ना प्रथम सहकार प्रधान नु स्थान पामेला अमित शाह वीडियो कॉन्फ्रेंसिंग ना माध्यम थी दिल्ली थी जोड़ाशे। मुख्य प्रधान विजय रूपाणी, नायब मुख्यमंत्री नितिन पटेल, केंद्रीय रेलवे मंत्री अश्विनी वैष्णव अने रेलवे राज्य मंत्री अने सूरत ना सांसद दर्शना बेन जरदोश उपरांत गुजरात सरकार ना प्रधान मंडल ना सभ्यो गांधीनगर रेलवे स्टेशन खाते प्रत्यक्ष रीते कार्यक्रम मा उपस्थित रहेशे। ब्यूरो रिपोर्ट, मंतव्य न्यूज। पीएम मोदी 16 जुलाई गुजरात ने आपशे मोटी भेट। गांधीनगर रेलवे स्टेशन अने होटल नु करशे वर्चुअल लोकार्पण। गांधीनगर वाराणसी वच्चे नवी ट्रेन ने आपशे लीली झंडी। तो बीजी तरफ एक्वाटिक रोबोटिक गैलरी अने नेचरल पार्क नू लोकार्पण करशे। अहमदाबाद में स्थित गुजरात साइंस सिटी के तीन नए प्रोजेक्ट्स का ई लोकार्पण माननीय प्रधानमंत्री जी द्वारा किया जाएगा। अहमदाबाद शहर में जो गुजरात साइंस सिटी 250 एकड़ के विशाल परिसर में बनी है, वहां तीन नए प्रोजेक्ट्स लगभग 260 करोड़ रुपए की लागत से बनी एक्वेटिक गैलरी। अहमदाबाद में साइंस सिटी की विजिट फी ने लई कांग्रेस नेता अर्जुन मोढवाड़िया पर प्रहार शुरू थई गया छे। मोढवाड़िया ऊंचा भाव सामे सरकार पर प्रहार करता कह्यू कि अहमदाबाद में साइंस सिटी में विजिट फी में बेफाम वधारो करवामां आव्यो छे। तो साइंस सिटी में सुविधाओं नाम पर प्रति व्यक्ति विजिट खर्च जे थाय छे खूब ज ऊंची फी लगाववामां आवी छे। तो जूनी फी में 100% करता पण वधु वधारो करायो छे, जे सामान्य परिवार ने परवड़े तेम नथी। गुजरात सरकारे आ साइंस सिटी ने एक व्यापारनुं केन्द्र बनावी दीधुं छे अने हवे आखुं साइंस सिटी जोवुं होय तो लगभग 2000 रुपया जेटलो खर्च एक बाळक दीठ आपणे करवो पड़े अथवा एक व्यक्ति दीठ करवो पड़े। आ एक प्रकारनी लूंट छे। અને જે બાળકો આપણા છે એ સાયન્સ સિટીની અંદર જઈ ન શકે એવી પરિસ્થિતિ રાજ્ય સરકારે વિનંતી કરી છે। અમદાવાદ શહેરના વસ્ત્રાલમાં કન્સ્ટ્રક્શનની સાઇટ પર કામ કરતા મજૂરનું મોત થયું છે। મજૂર ઉપરથી નીચે પડતા તેઓનું મોત થયું હતું। આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે। गुजरात यूथ कांग्रेस में आंतरिक चूंटणी योजावानी छे, जेने लई यूथ कांग्रेस प्रमुख महामंत्री जिल्ला अने विधानसभा प्रमुख माटे फॉर्म भरवानी प्रक्रिया चालू थई गई छे। जेने लई गुजरात यूथ कांग्रेस प्रमुख माटे 10 फॉर्म भराया तो महामंत्री माटे 76, जिल्ला प्रमुख माटे 254 फॉर्म भराया हता तो विधानसभा प्रमुख माटे 615 फॉर्म भराया। यूथ कांग्रेस में होद्दा माटे कुल 955 फॉर्म भराया छे। तमाम फॉर्म नी आवतीकाले स्क्रूटिनी थशे અને આ ઉપરાંત ઓનલાઈન સભ્ય બનાવવા અને વોટિંગ પ્રક્રિયા 20 જુલાઈથી શરૂ થશે। એક મહિના સુધી સભ્ય નોંધણી અને વોટિંગ ચાલશે। સૌથી વધુ સભ્ય બનાવનાર ટોપ 3 પ્રમુખ પદના દાવેદાર થશે, ત્યારે બાદમાં પ્રમુખની સત્તાવાર જાહેરાત ચૂંટણી બાદ કરાશે। જામનગરમાં પાકિસ્તાની કેદી મૃતદેહને તેના વતન લઈ જવામાં આવ્યો હતો। જામનગરની જીજી હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં મૃતદેહને રાખવામાં આવ્યો હતો। બંને દેશ વચ્ચે લાંબો સમય કાયદાકીય પ્રક્રિયા ચાલી અંતે મૃતકના દેહને પાકિસ્તાન તરફ રવાના કરવામાં આવ્યો છે, જ્યારે અન્ય બે પાકિસ્તાની મૃતકની જામનગરમાં અંતિમ વિધિ કરવામાં આવી। હજુ એક પાકિસ્તાની મૃતકનો દેહ કોલ્ડ રૂમમાં રાખવામાં આવ્યો છે। ભાવનગર માજી સૈનિક સેવા ફાઉન્ડેશન દ્વારા બહેનો માટે નિઃશુલ્ક ફિઝિકલ ફિટનેસ ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું।
भावनगर नी वाघावाड़ी रोड पर आवेला ग्राउंड में आ निःशुल्क फिजिकल फिटनेस कैम्प योजायो हतो, जेमां सरकारी भर्ती जेवी के पुलिस कोंस्टेबल पीएसआई आर्मी नेवी में जोड़ावा इच्छित बहनों ने माजी सैनिक सेवा फाउंडेशन द्वारा निःशुल्क ट्रेनिंग आपवामां आवी हती। ट्रेनिंग पूरी कर्या बाद बहनों ने पौष्टिक आहार नो नास्तो पण आपवामां आव्यो हतो। અમે માજી સૈનિક સેવા ફાઉન્ડેશન ભાવનગર દ્વારા અહીંયા જે તાલીમ આપવામાં આવે છે જે ફ્રીમાં છે, તો અમે અહીંયા આવીએ છીએ અને અમારા જે ઘણા બધા સર છે કે સુરેન્દ્ર સર રાણા છે, અનિલભાઈ ચૌહાણ છે, મનીષભાઈ વાજા છે, તો અમને ફિઝિકલ ટ્રેનિંગ આપે છે અને રોજે નિઃશુલ્ક છે અમને આ બધી। કોરોના મહામારીનો કહેર હળવો થતાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં હવાઈ સેનામાં વધારાની સાથે મુસાફરોનો ટ્રાફિક પણ વધવા લાગ્યો છે, સાથોસાથ રાજકોટ એરપોર્ટના એર ફ્રીક્વન્સીમાં વધારો થવા લાગ્યો છે। આજથી સ્પાઇસજેટની રાજકોટ, દિલ્હી, મુંબઈ, ગોવા, હૈદરાબાદ ફ્લાઇટ સેવાનો પ્રારંભ થતા દિવસભર 6 ફ્લાઇટનું આગમન થશે, જેમાં સૌપ્રથમવાર 42 મુસાફરો સાથે રાજકોટથી ગોવાની ફ્લાઇટ શરૂ થતા સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી। આ ફ્લાઇટને રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાના હસ્તે લીલી ઝંડી અપાઈ હતી। મહાનગરના તમામ મહત્વના સમાચારો સાથે મેટ્રો ન્યૂઝ ગુજરાતમાં હાલ બસ આટલું। દેશ અને દુનિયાના વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને અમારી વેબસાઇટ લોગ ઇન કરવાનું ચૂકશો નહીં, મંતવ્ય ન્યૂઝ.com। નમસ્કાર।